વિવેક છે એ જાગ્રત અવસ્થા છે, એના ઉપર બધી વાત કરી. જગતનું સુખ ભોગવે એ પસ્તાય, ન ભોગવે એ પસ્તાય, એમ બોલે એ વિવેકી, એમ માને એ વિવેકી. ચૈતન્ય ચૈત્યને એક નહીં એ વિવેક બુદ્ધિ, એ પણ વિવેક. વિવેકનું નિરૂપણ કરે છે સ્વામી. વિવેકથી અવતારનો ભક્ત અને અવતારીનો ભક્ત જુદો પડે. કયો વિવેક? પહેલાં વિવેક આવ્યો એ જગતનું સુખ ભોગવે એ પસાય છે, નથી ભોગવતો એ પસાય છે, એ વિવેક. અહીંથી અવતારીનો ભક્ત નોખો પડશે. પહેલાં એ શરૂઆત કરો, ત્યાંથી શરૂઆત કરો, અને પછી એવો વિવેક છે. એટલા ચૈતન્યો બધાય હરખા નથી, પણ પહેલાં શરૂઆત કરવાની. જગતનું સુખ ભોગવનારો પસ્તાય છે, નથી ભોગવતો એ પસ્તાય છે, એવું જગતનું સુખ છે. ત્યાંથી શરૂઆત કરો વિવેકની.